હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ. આજે આપણે બનાવીશું કાચી કેરીનો સંભારો. તમારા રોજિંદા ખાવામાં સ્વાદમાં વધારો કરે એવો આજે આપણે સંભારો બનાવીશું. અને આ કાચી કેરીનો સંભારો આપણે કંઈક અલગ રીતે બનાવીશું. તો મારો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં એક મોટી સાઇઝની કાગડા કેરી લઈ લીધી છે અને લીલી કડક અને સરસ દરવાળી કેરી લીધી છે. આ સંભારો બનાવવા માટે કાગડા કેરીનો જ યુઝ કરવામાં આવે છે, કારણ કે કાગડા કેરી ખાટી મીઠી હોય છે. તો આ કેરીને આપણે કટ કરી લેવાની છે. તો વચ્ચેથી હું એને કટ કરીને જે વચ્ચેનો ગોઠલીનો ભાગ છે તે કાઢી લઉં છું. અને આ કેરીમાંથી આપણે આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરી લેવાની છે. અને એ સ્લાઇસમાંથી આપણે તેના નાના નાના પીસીસ કરી લેવાના છે. કેરીના સંભારામાં હંમેશા નાના નાના પીસીસ જ કરવામાં આવે છે. તો આપણે નાના નાના પીસીસમાં આ કેરીને કટ કરી લેવાની છે. અત્યારે હું એક કેરીનો સંભારો બનાવું છું, તો આખી કેરીને હું આવી રીતે કટ કરી લઈશ. તો મેં નાના નાના પીસીસમાં કેરીને કટ કરી લીધી છે. હવે આ કેરીને આપણે વઘારવાની છે. તો એક જાડા તળિયાવાળા વાસણમાં 2 થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. અહીંયા રાઈ સરસ રીતે ફૂટી જાય પછીથી જ આપણે તેમાં બીજી વસ્તુ એડ કરવાની છે. રાઈને સરસ રીતે ફૂટવા દેવી જરૂરી છે. અને આ કેરીના સંભારાને તમે કાચી કેરીનું વઘારિયું પણ કહી શકો છો. ઘણા લોકો તેને કાચી કેરીનું વઘારિયું પણ કહે છે. તો રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો આપણે તેમાં ચપટી હિંગ એડ કરી દેવાની છે. તો અહીંયા હું ચપટી એવી હિંગ એડ કરું છું અને અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરવાની છે. અને પછી આ વઘારમાં આપણે ડાયરેક્ટ જે કાચી કેરી નાના નાના પીસીસમાં કટ કરીને લીધી છે તે એડ કરી દેવાની છે. અને ચમચાની મદદથી કેરીને સરસ રીતે હલાવી દેવાનું છે. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. અને આ કાચી કેરીને ઢાંકવાની જરૂર નહીં પડે, કારણ કે કેરી તો કાગડા કેરી થોડીક સોફ્ટ જ હોય છે, એટલે ડાયરેક્ટ ચડી જશે. તો હવે આપણે બાકીની વસ્તુ તેમાં ઉમેરી દઈએ. તો 1-8 મિનિટ થઈ ગઈ છે, તો તેમાં હું ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઉં છું. અને 2 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તેની જગ્યાએ તમે ગોળ પણ એડ કરી શકો છો, પરંતુ ખાંડવાળો સંભારો મને વધારે પસંદ છે, એટલે હું ખાંડ એડ કરું છું. અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. અને ફરીથી આપણે ચમચાની મદદથી મિક્સ કરી દેવાનું છે. અને 1 થી 2 મિનિટ સુધી આપણે આ કેરીને ચડવા દેવાની છે. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તો કેરી છે એટલે ડાયરેક્ટ જ ચડી જશે. તો આપણે 1-8 મિનિટ સુધી આ કેરીને ચડવા દઈએ. તો 1 થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સંભારામાં ઉપર તેલ છૂટું પડી ગયું છે અને ખાંડ પણ બધી ઓગળી ગઈ છે. તો હવે આપણો સંભારો રેડી છે. અને જો તમને વધારે તેલવાળો પસંદ હોય તો તમે વધારે તેલ પણ એડ કરી શકો છો. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હું એને એક બાઉલમાં કાઢી લઉં છું. આ સંભારો એવો ટેસ્ટી બને છે કે તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો તમે એક વખત આ રેસીપી જરૂરથી બનાવો.